નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ટંડેલ સોનલ, અશ્વમેઘ વિદ્યાલય કિલ્લા પારડી. મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય ગણિત ગમતમાં અભ્યાસ કરીશું. તો મિત્રો, પ્રકરણ 8 વધુ ભારે કોણ, એમાં આપણે આજે આગળ સમજૂતી મેળવીશું. નીચે આપેલ વસ્તુઓનું વજન કયા એકમમાં કરશો? નીચે આપેલ વસ્તુઓનું વજન કયા એકમમાં કરશો? તો મિત્રો, આપણે જોઈએ. સૌ પ્રથમ છે મગ ભરેલી થેલી. મગ ભરેલી થેલી આપવામાં આવી છે. મિત્રો, આપણે ખાસ દરેક વાક્ય પર ધ્યાન આપવાનું રહેશે કે મગ ભરેલી થેલી છે, આખી થેલીમાં મગ ભરવામાં આવ્યા છે. તો થોડા જ મગ, ધારો કે વાટકામાં મગ હશે તો આપણે એને કહી શકીએ છીએ કે ગ્રામમાં આવશે, પરંતુ મગ ભરેલી થેલી હોવાથી એનું વજન આપણે કિલોગ્રામમાં કરી શકીએ છીએ. આપણે આગળ જોયું કે નાનો એકમ કયું છે, કે નાની વસ્તુઓનું માપન કરવા માટેના એકમ ગ્રામ છે, અને વધારે વજન માપવા માટે કિલોગ્રામ એકમનો ઉપયોગ થાય છે. તો વધુ માત્રામાં વજન કરવી હોય તો આપણે કિલોગ્રામનો ઉપયોગ કરી શકીએ છીએ. તો મગ ભરેલી થેલી છે, વધારે વજન છે, તો કયા એકમમાં થશે? કિલોગ્રામમાં. તો આપણે અહીં લખીશું કિલોગ્રામ. આગળ જોઈએ મુઠ્ઠીભર કાજુ. મુઠ્ઠીભર કાજુ છે, એક મુઠ્ઠી ભરેલું કાજુ જ છે મિત્રો, એટલે થોડું જ હશે, એટલે એનું વજન ગ્રામમાં આવી શકે છે. બરાબર છે મિત્રો, મુઠ્ઠીભર કાજુનું વજન ગ્રામમાં આવશે. ઘઉં ભરેલી ગુણ. ઘઉં ભરેલી ગુણ છે, તો ખૂબ જ વધારે ઘઉં છે તો વજન વધારે છે, તો કયા એકમમાં થશે? કિલોગ્રામમાં. વેરી ગુડ, કિલોગ્રામમાં થશે. આગળ જોઈએ બટેટા ભરેલો ઠેલો. બટેટા ભરેલો ઠેલો, તો એ પણ કિલોગ્રામમાં આવશે, કારણ કે બટેટા ભરેલો આખો ઠેલો છે, તો એ પણ કિલોગ્રામમાં આવશે, કિલોગ્રામ. આગળ છે ઈલાયચી. ફક્ત આપણને ઈલાયચી થેલીમાં પણ ના આપી, ગુણમાં પણ ના આપી, ફક્ત ઈલાયચી દર્શાવ્યું છે, માટે એ વજન શેમાં થશે? ગ્રામમાં. આગળ છે પલંગ. તો આપણે જાણીએ છીએ કે પલંગનું વજન ખૂબ જ વધારે છે, તો પલંગનું વજન કિલોગ્રામમાં આપણે લખી શકીએ છીએ, કિલોગ્રામ. આગળ ટૂથપેસ્ટ. આપણે જે ટૂથપેસ્ટનો ઉપયોગ કરીએ છીએ મિત્રો, તો એનું વજન ગ્રામમાં જ આવશે, કારણ કે એ આપણે જોઈ શકીએ છીએ ટૂથપેસ્ટ, આપણે ટૂથપેસ્ટનું જે પેકેટ હોય છે એમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે ગ્રામ, અમુક ગ્રામ લખેલું હોય છે, માટે ટૂથપેસ્ટ ગ્રામ. ટેલિવિઝન. તો ટેલિવિઝનનું વજન વધારે છે, તો કિલોગ્રામ લખી શકીએ આપણે, કિલોગ્રામ. આગળ છે તડબૂચ. તો મિત્રો, તડબૂચ આપણને આપ્યું છે, તો તડબૂચનું વજન પણ કિલોગ્રામમાં આવશે. હવે છે યુપીન. તો મિત્રો, યુપીન આપી છે, આપણે જાણીએ છીએ કે યુપીનનું વજન ખૂબ જ ઓછું હોય છે, માટે ગ્રામ આવશે કે કિલોગ્રામ? ગ્રામ આવશે. બરાબર છે, શું આવશે? ગ્રામ આવશે. આગળ છે ઓસિકુ. તો ઓસિકુનું વજન આપણે જોઈ શકીએ છીએ, તો વજન વધારે હોવાથી કિલોગ્રામ, કિલોગ્રામ આવશે. આગળ છે મિત્રો માણસ. માણસ એટલે કે આપણે આપણું જે વજન કરીએ છીએ મિત્રો, તો એ કિલોગ્રામમાં જ થાય છે, તો માણસ છે, તો વજન આપણે લખી શકીએ છીએ કિલોગ્રામ. તો આ રીતે મિત્રો, આપણે અહીં કે નીચે આપેલી વસ્તુઓનું વજન કયા એકમમાં કરશો, તો જેનું પણ વજન વધારે હોય છે, વજનની માત્રા વધારે હોય છે, તો એને કિલોગ્રામ એકમમાં આપણે માપી શકીએ છીએ, અને વજનની માત્રા ઓછી હોય
તો એને ગ્રામ એકમમાં આપણે માપન કરી શકીએ છીએ. તો આ રીતે મિત્રો આપણને કોઈ પણ વસ્તુ અહીં દર્શાવી હોય તો એનો જવાબ આપણે સરળતાથી આપી શકીએ છીએ. હવે મિત્રો એવો પ્રશ્ન થાય છે કે એક ઈંટનું વજન શેમાં માપીશું? તો વિકલ્પ છે ગ્રામમાં માપી શકીએ, કિલોગ્રામમાં માપી શકીએ, સેન્ટીમીટરમાં માપી શકીએ કે મીટરમાં માપી શકીએ. તો મિત્રો એક ઈંટ છે તો ઈંટનું વજન આપણે ગ્રામમાં માપી શકાય. ગ્રામ એ ખૂબ જ ઓછું જે વસ્તુ હોય છે એનું ગ્રામમાં માપન થાય છે. આપણે જોઈએ તો ઈંટનું વજન આપણે કિલોગ્રામમાં માપી શકીએ છીએ. તો આ રીતે મિત્રો આપણને આ પ્રકારે પણ પ્રશ્નો પૂછાઈ શકે છે. તો આ રીતે આપણે કે વજનની માત્રા ઓછી તો ગ્રામ અને વજનની માત્રા વધુ હોય તો આપણે કિલોગ્રામ દર્શાવી શકીએ છીએ. તો મિત્રો તમને અહીં સમજ પડી હશે. તમારે સ્વાધ્યાય પોથીમાં આપેલ આ પ્રકારે જે પ્રશ્ન છે એ સ્વાધ્યાય પોથીમાં કરવાનો રહેશે અને આપણે જે અહીં ચર્ચા કરી એ તમારે તમારી નોટબુકમાં લખવાનું રહેશે, જે તમને PDF દ્વારા મોકલવામાં આવશે અને તમે એના દ્વારા નોટબુકમાં લખશો. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.